હાય એવરીવન, માસ્ટર જીકે સિરીઝમાં આપણે કેટલાક અગત્યના ટોપિકો આપણે જોઈ લીધા છે. જેમાં આગળ જોઈએ તેમ ભારતના મહાન ઐતિહાસિક યુદ્ધો વિશે ચર્ચા કરી, બહુ ડીપમાં ચર્ચા કરી. ત્યાર પછી ગુજરાતના તળાવ અને સરોવરો વિશે માહિતી આપી છે. હવે આપણે એક ટોપિક લીધો છે આંતરરાષ્ટ્રીય સીમા, મહત્ત્વની આંતરરાષ્ટ્રીય સીમા. જે આંતરરાષ્ટ્રીય સીમાઓ છે એને નામ આપવામાં આવેલા છે, અલગ અલગ નામ છે. તો એના વિશે આપણે થોડીક ચર્ચા કરી લઈએ. કેટલીક અગત્યની મેં અહીંયા લખી છે, તો જોઈએ આપણે. માર્જિનલ લાઇન, માર્જિનલ લાઇન જે રશિયા ફિનલેન્ડ જે બોર્ડર છે, રશિયા ફિનલેન્ડ વચ્ચે જે બોર્ડર છે એના આંતરરાષ્ટ્રીય સીમાનું નામ છે માર્જિનલ લાઇન. ઓકે. ભારત અને ચીન, ભારત અને ચીન જે વચ્ચે જે બોર્ડર છે એનું નામ છે લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ, LAC. LAC કહેવામાં આવે છે, લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ. ઓકે. જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે બોર્ડર ધરાવે છે એ આંતરરાષ્ટ્રીય સીમાનું નામ છે લાઇન ઓફ કંટ્રોલ, જેને આપણે LOC કહીએ છીએ ટૂંકમાં. LOC, લાઇન ઓફ કંટ્રોલ. નેક્સ્ટ જોવા જઈએ તો અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે જે આંતરરાષ્ટ્રીય સીમા છે જેનું નામ છે ડુરાન્ડ લાઇન, ડુરાન્ડ લાઇન. ઓકે. તો કન્ફ્યુઝન ના થાય, ભારત અફઘાનિસ્તાન ના થઈ જાય. ડુરાન્ડ લાઇન જે અફઘાનિસ્તાન પાકિસ્તાન વચ્ચે આંતરરાષ્ટ્રીય સીમા ધરાવે છે. બ્લુ લાઇન જે ઇઝરાયલ અને લેબનોન વચ્ચે જે આંતરરાષ્ટ્રીય સીમા ધરાવે છે જેનું નામ છે બ્લુ લાઇન. ઓકે. નેક્સ્ટ જોવા જઈએ તો ભારત અને ચીન, ભારત અને ચીન વચ્ચે જે આંતરરાષ્ટ્રીય સીમા છે એક મેકમોહન લાઇન બતાવે છે. હવે તમે જોશો કે ભારત અને ચીન વચ્ચે LAC છે. ઓકે. અને એક જોશો તમે મેકમોહન લાઇન, જે બંને આંતરરાષ્ટ્રીય સીમાઓ છે. તમે ભારતનો નકશો જોશો તો ભારતના જ્યારે ભૂગોળની જિયોગ્રાફીની વાત કરીશું ત્યારે આમાં વધુ આપણે સ્પષ્ટ કરીશું. ઓકે. નેક્સ્ટ જોવા જઈએ આપણે તો બીજી કેટલીક અગત્યની માહિતી છે, તમને હું ડાયરેક્ટ બતાવું છું. ગ્રીન લાઇન, ગ્રીન લાઇન જે ગ્રીન લાઇન છે એ ઇઝરાયલ અને ઇજિપ્ત, જોર્ડન, લેબનોન અને સિરિયા વચ્ચે, ઇજિપ્ત અને સિરિયા વચ્ચે જે આંતરરાષ્ટ્રીય સીમા છે એને ગ્રીન લાઇન કહેવાય છે. નેક્સ્ટ જોવા જઈએ તો પર્પલ લાઇન. આ પર્પલ લાઇન છે એ ઇઝરાયલ અને સ્પેશિયલ સિરિયા વચ્ચેની આંતરરાષ્ટ્રીય સીમા બનાવે છે. ઇઝરાયલ અને સિરિયા વચ્ચે જે આંતરરાષ્ટ્રીય સીમા છે જેનું નામ છે પર્પલ લાઇન. ઓકે. નેક્સ્ટ જોવા જઈએ તો કર્ઝન લાઇન. આ કર્ઝન લાઇન એ છે પોલેન્ડ અને રશિયા વચ્ચેની આંતરરાષ્ટ્રીય સીમા છે. પોલેન્ડ અને રશિયા. આ પોલેન્ડ અને રશિયા વચ્ચેની આંતરરાષ્ટ્રીય સીમા છે જેનું નામ છે કર્ઝન લાઇન. ઓકે, ડન. ત્યાર પછી MDL એટલે કે મિલિટરી ડિમાર્કેશન લાઇન, મિલિટરી ડિમાર્કેશન લાઇન. ઓકે. જે ઉત્તર કોરિયા દક્ષિણ કોરિયાની વચ્ચેની જે આંતરરાષ્ટ્રીય સીમા છે જેનું નામ છે ઉત્તર કોરિયા અને દક્ષિણ કોરિયા. ઓકે. ઉત્તર કોરિયા અને દક્ષિણ કોરિયાની આંતરરાષ્ટ્રીય સીમા છે જેનું નામ છે MDL. ઓકે. મેગીનોટ લાઇન, આ મેગીનોટ લાઇન જે આંતરરાષ્ટ્રીય સરહદ છે જે ફ્રાન્સ અને જર્મની વચ્ચે છે. ફ્રાન્સ અને જર્મની. ઓકે. તો ફ્રાન્સ અને જર્મની વચ્ચે જે આંતરરાષ્ટ્રીય સીમા છે જેનું નામ છે મેગીનોટ લાઇન. ઓકે. તમે આ નોટ ડાઉન કરી લેજો. ડન. ઓકે. નેક્સ્ટ જોવા જઈએ તો એક છે 31 જે એક્ઝામમાં પૂછાઈ શકે એવી છે. 31 પેરેલલ નોર્થ લાઇન. ઓકે. 31 પેરેલલ નોર્થ લાઇન જે છે એ ઈરાક અને ઈરાક વચ્ચેનું બતાવે છે. ઈરાક અને ઈરાન જે પ્રદેશ છે જે આંતરરાષ્ટ્રીય સીમા ધરાવે છે જેનું નામ છે 31 પેરેલલ નોર્થ લાઇન. ઓકે. તો કેટલીક આંતરરાષ્ટ્રીય મહત્ત્વની સીમાઓના નામ હતા, તો આમાં તમને ખ્યાલ આવ્યો હશે.
ઓકે, તો હવે આપણે નેક્સ્ટ સારા એવા ટૉપિક સાથે મળીશું. બેસ્ટ ઓફ લક. થેન્ક યુ.